નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે। દોસ્તો, આજ રોજ એવી ઘટના આકાશમાં ઘટી હતી જેના લીધે સૌ કોઈ ચોંકી ગયા છે। ખરેખર આ ઘટના એવી છે કે સૌ કોઈ વિચારમાં પડી ગયા હતા। આજ રોજ સમી સાંજે 7:45 વાગ્યાના સુમારે આકાશમાં અવકાશી ગોળા જેવો પદાર્થ જોવા મળ્યો હતો। સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે। પહેલી નજરે આકાશમાંથી ઉલ્કાપિંડ અથવા તો તારો ખરતો હોવાનો ભાસ થયો હતો। વિજ્ઞાનના નિષ્ણાતાઓ મતે ખરતો તારો પૃથ્વી પર એટલો નીચે આવી ગયો હતો કે અવકાશી પદાર્થ સ્પેસ ડેબ્રી એટલે કે અવકાશી કૃત્રિમ ઉપગ્રહનો કાટમાળ હોવાની પ્રબળ શક્યતા છે। આ ઉલ્કાપિંડ જેવો પદાર્થ ખતરો તારો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે। લોકોમાં વાયુવેગ આ સમાચાર ફેલાયા છે અને આ કારણે લોકો પોતાના ઘરોની છત પર પણ જોવા મળ્યા હતા। આમ આકાશમાંથી આવનારા ઉલ્કા પડવા અને પૃથ્વી પરથી અવકાશમાં મોકલવા માટે આવેલ કૃત્રિમ ઉપગ્રહ એટલે કે સ્પેસ ડેબ્રિસ પૃથ્વી પર પડવાની ઘટનાઓ સામે આવી રહી છે। આ ઘટના વડોદરા અને ગુજરાત સહિતના આકાશમાં એક જોરદાર મોટો અગનગોળો રાત્રે 7:45 વાગ્યાની આસપાસ જોવા મળ્યો હતો। જાણવા મળ્યું છે કે અવકાશમાં આપણે કૃત્રિમ ઉપગ્રહ છોડીએ છીએ તે નકામા થઈ જાય છે અને પૃથ્વી પર ખડે છે। તે પ્રથમ દ્રષ્ટિએ સ્પ્રેડ ડેબ્રિસ હોઈ શકે છે। જે રીતે આ અગનગોળો બે ભાગમાં વહેંચાઈ ગયો હતો તે જોતા પ્રથમ દ્રષ્ટિએ સ્પેસ ડેબ્રિસ નજરે પડી રહ્યું છે। હાલ કોઈ ઉલ્કા પડી હોય તેવું લાગ્યું નથી। તો દોસ્તો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ તારો કઈ રીતે ખરી રહ્યો છે। તો દોસ્તો, આજના વિડીયો માટે આટલું, ફરી મળીશું બીજા વિડીયોમાં।